નમસ્કાર મિત્રો, ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. જ્ઞાન યજ્ઞની ઉપાસના કરો. જ્ઞાનથી જ મનુષ્યને આ સંસારમાં સુખ મળે છે અને એના અભાવથી બંધનમાં બંધાઈને તે દુઃખ સહન કરે છે. તેનામાં પૂર્ણ જ્ઞાન નથી, તેને સફળતા મળતી નથી. જ્ઞાનમાં ઉણપ રહેવાથી અસફળતા મળવાના કારણે મનુષ્ય દુઃખી રહે છે. આ સંસારમાં જ્ઞાનથી વધારે પવિત્ર વસ્તુ બીજી કોઈ નથી. જ્ઞાન આત્માનો સ્વાભાવિક ગુણ છે, પરમાત્મા જ્ઞાન સ્વરૂપ છે. જ્યારે જ્ઞાનમાં પ્રકાશથી અજ્ઞાનરૂપી અંધકાર દૂર થઈ જાય છે ત્યારે મનુષ્ય જન્મ અને મૃત્યુના બંધનોથી રહિત બનીને મુક્તિનો માર્ગ યાત્રી બની જાય છે. આવો જ્ઞાની પુરુષ બધી અવસ્થામાં પોતાની જાતને પરમાત્માને સમર્પિત કરી દે છે. આપણે બાહ્ય વિષયોમાં જે સુખ મેળવવા પ્રયત્ન કરીએ છીએ તે વસ્તુ આપણી અંદર જ છે. સત્ય અને અસત્યની સાચી ઓળખ કરવી, પોતાને ઉપયોગી વસ્તુનો સ્વીકાર કરવો તથા બિન ઉપયોગી ચીજોનો ત્યાગ કરવો, એ બધું સાચા જ્ઞાનથી શક્ય બને છે. આ જ્ઞાન સ્વાધ્યાય અને સત્સંગથી પ્રાપ્ત થાય છે. સદગ્રંથોનો સ્વાધ્યાય કરવો તથા જ્ઞાની સંતોનો સંગ કરવો તે મનુષ્ય જીવનને સુધારવા માટે ખૂબ જરૂરી છે. જે સમાજ તથા દેશમાં સાચા જ્ઞાનની સંખ્યા જેટલી વધારે હશે તેની આત્મોન્નતિ એટલી જ વધારે થશે અને ઈચ્છિત લક્ષ્યને પ્રાપ્ત કરી શકશે. અખંડ જ્યોતિ, એપ્રિલ 1945, પેજ નંબર 19, ગાયત્રી શક્તિપીઠ, જેતપુર. આપનું હાર્દિક સ્વાગત.